नमस्ते विद्यार्थी मित्रों, केम छो बधा? मजा में ने? तो आपणे स्वाध्याय त्रण एटले के चेप्टर नंबर त्रण द्विचल सुरेख समीकरण युग्ममां आपणे जो आगळ वात करीए तो छेल्ला लेक्चरमां आपणे द्विचल सुरेख समीकरणनी उकेल मेळवानी टोटल आपणे त्रण रीत हती। एमां सौथी पहेला आपणे पहेला रीतनी वात करी हती के कई रीते एटले के अपने सौथी पहली रीत एटले के आदेश नी रीते उकेल केम मेळवो ए आपणे जोयो तो क्लियर। पण एना पछीनी आपणी उकेल मेळवानी रीत आवे छे चोकड़ी गुणाकारनी अने लोपनी रीत। पण एना पहेला आपणे जे आदेशनी रीत आपणे जोई हती एना आधारे स्वाध्याय 3.3 ना दाखला आपणे जोई लईए। तमने अहीं कीधुं छे के नीचेला द्विचल सुरेख समीकरण युग्मनो उकेल आदेशनी रीते मेळवो। जो मैं तमने त्यारे वात करी थी कि तमने एग्जाम में पूछेलू होय के कीधेलू होय के आदेश ने रीते उकेल मेळवो तो आदेश ने रीतनो ज उपयोग करो। शू करता था सौथी पहला तमने अहीं जोवो जोईए बे समीकरण आपेला छे आ पहेलू अने बीजू। तो पहला आने समीकरण नंबर एक आपी दो अने आने समीकरण नंबर केटला आपी देशो तमे बे। क्लियर। हवे शू करता था कोईपण मैं तमने कीधु तू के कोईपण चल में कोईपण एक चल ने करता बनावो। पण चल ने एवा चल ने करता बनावो के जे चल साथ सहगुणक एक होय। अहींया जो जे पहला समीकरण अने बीजा समीकरण में बधा समीकरण में छे चलना साथ सहगुणक एक छे। एक साथ एकाईनो गुणाकार में होय तो एक तो होय ज। तो बधा चल छे एनी साथे कोई सहगुणक में एटले कोई सहगुणक छे ज नहीं एटले के एक ज सहगुणक छे। तो आमां कोई पण ने बनावशो तो अहींया लखीए के समीकरण एक्स में एक में कोने करता बनावा छे एक्स ने करता बनावता। रेडी। तो समीकरण एक में एक्स ने करता बनावो छे। तो पहलू समीकरण लखो एक्स प्लस वाय बराबर केटला थाशे 14 कोने करता बनाव एक्स ने। तो एक्स ने डाबी साइड एम न रहेवा देवानुं एना सिवाय बीजो पद छे एने ओली साइड जवा दो। तो एक्स बराबर 14 माइनस शुं थाशे वाय। हालो एक्स करता बनी गयो तो आने समीकरण नंबर केटला आपी देवाय 3। हालो समीकरण 3 छे क्या समीकरण उपरथी बनाव्युं तो के समीकरण नंबर 1 उपरथी बनाव्युं ने। मैं समीकरण पहला 1 लख्युं एमां एक्स ने मैं करता बनाव्यो एटले आपणुं समीकरण क्यूं मिळ्युं 3। तो हवे समीकरण 3 नी किंमत छे एना सिवाय बीजा समीकरण एटले के केमां किंमत मुकाई 2 मां मुकाई 1 मां न मुकायो एमां न मुकाई केमां मुकाई आपणे करता जेमांथी न बनाव्युं होय बराबर एटले 2 मांथी आपणे करता नहोतुं बनाव्युं एटले के एवा समीकरण एटले के 2 मां समीकरण આ 3 ની કિંમત સમીકરણ કેમાં મુકાય તો કે 2 માં મુકાય। તો હવે સમીકરણ 2 ની કિંમત સમીકરણ 3 ની કિંમત સમીકરણ 2 માં મુકતા વેરી। હાલો પહેલા સમીકરણ કેમાં આ 3 ની કિંમત કેમાં મૂકવાની છે 2 માં મૂકવાની છે ને। તો પહેલા સમીકરણ કેવું લખાય 2 લખાય ને પછી એમાં એક્સ ની કિંમત મૂકાય એક્સ માઇનસ વાય બરાબર કેટલા આપ્યા છે 4 અથવા સમીકરણ એક્સ ની કિંમત અથવા એ જે એક્સ ની કિંમત છે સમીકરણ 3 માં એક્સ ની કિંમત સમીકરણ 2 માં મૂકતા એમ પણ લખી શકો। હાલો આગળ વધીએ। તો સમીકરણ 3 ની કિંમત કેટલી છે એક્સ બરાબર 14 માઇનસ વાય અહીં એક્સ આપ્યા છે ને એક્સની જગ્યાએ આપણે કેટલા લખવાના છે 14 માઇનસ વાય આ માઇનસ વાય તો હતા જ આપણા અને બરાબર કેટલા આપ્યા છે 4। રેડી ને મેં શું કર્યું છે આ એક્સની જગ્યાએ આપણે આ એક્સની જગ્યાએ કેટલા લખી શકીએ 14 માઇનસ વાય તો મેં એક્સની જગ્યાએ કેટલા લખ્યા 14 માઇનસ વાય આ માઇનસ વાય તો એમનન છે બરાબરના બરાબર એમનન ને 4 ના 4 એમનન। હાલો આગળ વધીએ। તો 14 ના 14 એમને માઇનસ માઇનસ આ 2 વાય માઇનસ એની સાથે કાંઈનો ગુણાકારમાં હોય તો 1 હોય તો માઇનસ માઇનસ કેટલા વાય થઈ જાય 1 ને 1 2 એટલે માઇનસ 2 વાય બરાબર કેટલા આવશે 4।
माइनस टू वाई छोड़ से जाए तो प्लस अने चार आ साइड आए तो माइनस, तो चौदह माइनस चार बराबर के टू वाई। हलो आ टू वाई बराबर टू वाई ने आम लखी नाखो आडा आखा पद कर नाखू अने चौदह में चार जाए तो के दस। आती वाय बराबर दस ना छेद में बे अँ गुणाकार में है वाई साथ आ साइड आए तो भागाकार में। आती वाय बराबर बे पंचा ने दस तो वाई की किंमत केटली मिली गई तो के पांच। हलो शू करशू हमें वाई की किंमत वाईनी किंमत के मूकी देवाय समीकरण त्रण में मूकी देवाय डायरेक्ट एक्स की किंमत मिली जाए कहीं माथाकूट न करवाते वाई की किंमत समीकरण त्रण में मूकता। सर अब एवं थे कि मारे एक में मूकव हो तो समीकरण एक में वाई की किंमत से समीकरण एक में मूको तो ही चले बे में मूको तो तमने वाई की एक्स की किंमत मे पर डायरेक्ट तमे त्रण में मूको तो वधारे सरल है। तो पहला समीकरण नंबर त्रण लखो एक्स बराबर चौदह माइनस वाई आपा है वाई की किंमत के मूकवानी है पांच तो एक्स ना एक्स एम ने चौदह अमने माइनस न माइनस एम ने वाई बराबर अपने के मूकवाना वाई की किंमत पांच तो पांच मूकी दियो तो एक्स बराबर चौदह में पांच बात कर दियो अले तमारो जवाब आ जाए के जो जी चौदह में पांच बात करो तो नौ चोखंडू कर दियो। हालो तो आती छेले लखव पड़े ने कि उकेलो एक्स कोमा वाई आप समीकरण युग्मनो उकेल एक्स कोमा वाई एक्स केटलो मिलो तो के नौ अने कोमा वाई केटलो मिलो तो के पांच। आ उकेल शू मिलो शू काम अपने उकेल मेळवी छे एटले के एनो मीनिंग एवो थाय छे કે આપણે જે આ સમીકરણ બે સમીકરણ આપ્યા છે એ બે સમીકરણનો તમે આલેખ મેળવો તો એ કયા બિંદુ આગળ છેદતો હોય તો કે નવ અને પાંચ બિંદુ આગળ શું થતો હોય તો કે એ બે બિંદુ છેદતા હોય બરાબર એ બે રેખા તમે બે રેખા દોરો ત્યાં જે છેદ બિંદુ હોય ને એ તમારા આલેખમાં તમારે જોવાનું કયું બિંદુ હોય તો કે નવ અને પાંચ તમારો વાય અક્ષ નવ હોય અને સોરી એક્સ અક્ષ નવ હોય અને વાય અક્ષ કેટલો હોય તો કે પાંચ હોય क्लियर अने एम न खबर पड़ती हो तो नौ ने पांच है ये अपने आ पेला समीकरण में मूको एक्स एट्ले के नौ प्लस वाय एट्ले के तो के पांच नौ ने पांच के थी गया चौदह जो जी डाबा ने जबा बराबर अपने चौदह जवाब मिली जात हो आम मूको नौ एक्स एट्ले के तो के नौ माइनस वाय एट्ले के तो के पांच मूको जी नौ में पांच बात करो जी आई जाए चार ऑटोमेटिक जवाब एट्ले कि आप जो उकेल मिलो है तो साचो है एट्ले कि आप बे समीकरण शू करत हो आप उकेल ये के समाधान करत हो। पछीनो दाखलो लीए तो बीजा दाखला की रकम लीए तो आ रीतनी आपेली है कि एस माइनस टी आ एस से एस में टी माइनस करो जवाब के त्रण एट्ले कि चल अँ एस बीजो चल टी चल स्वरूपे एक्स और वाई नहीं आप एस और टी आप અહીં એસના છેદમાં ત્રણ પ્લસ ટીના છેદમાં બે બરાબર છ આપ્યું તો સૌથી પહેલાં શું કરાય આમાં તો કે આ છેદને દૂર કરી દેવાય શું કરી દેવાય છેદને દૂર કરી દેવાય એટલે આપણે દાખલા ગણવામાં કેવું રહે તો કે ઈજી રહે અને જો ન કરો તોય પણ ચાલે તો અહીંયા હું ડાયરેક્ટ આપી દઉં છું કે આને સમીકરણ નંબર શું આપી દઉં એક ને બે આ સમીકરણ એક અને સમીકરણ બે મેં તમને એવું કીધું હતું કે આપણે કરતા બનાવવો હોય તો કેવા ચલને કરતા બનાવાય તો કે જે ચલમાં એનો સહગુણક એક હોય એવું પહેલાં ગોતાય જો ન હોય તો ગમે તે બનાવો ચાલે પણ જો એક જે ચલનો સહગુણક એક હોય એવો કોઈ ચલ મળી જતો હોય તો એને જ કરતાં બનાવી જો અહીં એસ છે તો એસનો સહગુણક કાંઈ ન હોય કેટલો એક તો આને જ કરતાં બનાવી લઈ તો અહીંયા લખું છું સમીકરણ એક પરથી હવે સમીકરણ એક પરથી આપણે એસને કરતાં બનાવવા છે ને તો એસ માઇનસ ટી બરાબર ત્રણ એસને કરતાં બનાવે તો ટી આ સાઈડ આવે તો માઇનસ થશે તો એસ સોરી માઇનસ એટલે પ્લસ થશે એસ બરાબર ત્રણ પ્લસ શું થશે ટી આને સમીકરણ નંબર કેટલા આપી દેવાના ત્રણ સિમ્પલ જ થઈ ગયું આથી તો સમીકરણ ત્રણની કિંમત કેમાં મુકાય બેમાં મુકાઈને એક ઉપરથી તમે એમ કરતાં બનાવ્યો તો લખીએ હવે સમીકરણ ત્રણની કિંમત સમીકરણ કેમાં મૂકશું
બેમાં મૂકતા હાલો તો સમીકરણ પહેલાં બે લખવું પડશે ને મારે, શું આપ્યું છે? એસના છેદમાં ત્રણ પ્લસ ટીના છેદમાં બે અને બરાબર કેટલા આપ્યા છે? છ. હાલો કિંમત મૂકો જોઈએ બધાય. આ સમીકરણ એસ એસ જ્યાં દેખાય એના બરાબર ત્રણ પ્લસ ટી લખવાય. હાલો અહીંયા મને એસ દેખાય છે ને, એસની જગ્યાએ કેટલા મૂકવાના છે? ત્રણ પ્લસ ટી. આખાના છેદમાં કેટલા છે? તો કે ત્રણ. પ્લસના પ્લસ એમનન, ટીના છેદમાં બે એમનન, બરાબર છ. ક્લિયર? હાલો હવે શું કરશું? બેના છેદ આપ્યા છે ત્રણ અને બે, તો પહેલાં છેદ સરખો કરવો પડે ને. છેદ સરખો કરવો હોય તો શું લેવું પડે માટે? લસા. તો લસા કેટલો આવશે? ત્રણ અને બેનો છ આવશે. તો ત્રણ પ્લસ ટી એને મારે કેટલા વડે ગુણવા પડશે? તો કે છ થાય. તો કે ત્રણને બે વડે, તો ઉપર કેટલા વડે? બે. પ્લસ ટીને મારે ત્રણ વડે ગુણવા પડે અને અહીં બેના છેદમાં ત્રણ એટલે છ થઈ જશે અને બરાબર છ. હાલો અહીં ગુણાકાર કરો. બેનો ગુણાકાર પહેલાં કોની સાથે? ત્રણ સાથે અને પછી ટી સાથે. દ્વિપદીનો એક પદી સાથે ગુણાકાર છે એટલે ત્રણ દુ છ અને પ્લસ ટી ગુણ્યા બે કરો એટલે કેટલા થશે? ટુ ટી અને છેદમાં છ આવશે. પ્લસ થ્રી ટીના છેદમાં છ અને બરાબર કેટલા આવશે? છ. હાલો હજી સાદુરૂપ આપીએ તો આખાના છેદમાં બેનો છેદ સરખો થઈ ગયો. તો છ પ્લસ ટુ ટી પ્લસ થ્રી ટીના છેદમાં કેટલા આવશે? છ અને બરાબર કેટલા આપ્યા છે? છ. આખાના છેદમાં છ છે એટલે અહીં ભાગાકારમાં છે, તો અહીં કેમાં જશે? ગુણાકારમાં. આખાના છેદમાં છે એટલે તો, અને છ પ્લસ આ બેનો સરવાળો કરી નાખો, ટુ ટી પ્લસ થ્રી ટી એટલે કેટલા થશે? ફાઈવ ટી. અને છનો છ સાથે ગુણાકાર. હાલો આ છ અહીં કેવા છે? પ્લસ, ઓલી સાઈડ જઈ તો માઇનસ. તો ફાઈવ ટી બરાબર ને, એટલે કે પાંચ ટી બરાબર છાંય છાંય કેટલા થશે? છત્રીસ. અને છ આ સાઈડ આવે એટલે માઇનસ છ. પાંચ ટી બરાબર છત્રીસમાંથી છ બાદ કરો એટલે કેટલી થશે? કેટલા થશે? ત્રીસ. આથી ટી બરાબર આ સાઈડ મોકલો એટલે ભાગાકારમાં આવશે ને. તો ત્રીસને કેટલા વડે ભાગવાના? પાંચ વડે. આથી ટી બરાબર છ પંચાને ત્રીસ. તો ટીની કિંમત કેટલી મળી ગઈ? આથી છ. ક્લિયર? તો જો અહીંથી આપણે બધું સાદુરૂપ જ છે, આપણને સાદુરૂપ મૂકતા આવડવું જોઈએ. હવે ટીની કિંમત છે કયા સમીકરણમાં મૂકવાની? હંમેશા ત્રણ, ત્રણમાં. તો અહીં લખું છું હવે ટીની કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા. હાલો સમીકરણ ત્રણમાં મૂકો જઈ શું થશે ટીની કિંમત? તો સમીકરણ ત્રણ આપ્યું છે એસ બરાબર ત્રણ પ્લસ ટી. તો એસ બરાબર ત્રણ પ્લસ ટીની કિંમત કેટલી મળી છે જોવો જોઈએ? છ મળી છે. તો ટીની જગ્યાએ છ, તો એસ બરાબર કેટલા મળશે? નવ. ચોખ્ઠું કરી દો. આથી એસ બરાબર આપણને કેટલા મળ્યા? તો કે નવ. તો હવે આપણો ઉકેલ લખીએ. ઉકેલ એક્સ સોરી ઉકેલ આપણે અહીં લખવો હોય તો પહેલાં કયો આવશે? એસ આવશે અને પછી કોણ આવશે? ટી લીધો છે ને આપણે આપણે સમીકરણ એ પ્રમાણે. એસ એટલે કેટલો મળ્યો? તો કે નવ. એટલે કે આપણો એક્સ અક્ષ એટલે કે એસ અને વાય અક્ષ એટલે કે ટી, એટલે ટી કેટલો મળ્યો છે? તો કે છ. આ આપણો શું થઈ ગયો? ઉકેલ. અને આની કિંમત તમે બે સમીકરણમાં મૂકો એટલે કે ડાબી સાઈડ તમે જવાબ, ડાબી સાઈડ તમે કિંમત મૂકો એટલે તમારે જમણી સાઈડ જે કિંમત આપી હોય એ તમારો જવાબ મળી જાય. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? હાલો એના પછી હવે આપણે આગળ વધીએ. તો ત્રીજો દાખલો લઈએ આપણે. તો ત્રીજા દાખલાની રકમ કંઈક આ રીતની આપેલી છે. તો કે ત્રણ એક્સ માઇનસ વાય બરાબર ત્રણ એને સમીકરણ એક કહી દો. નવ એક્સ માઇનસ ત્રણ વાય બરાબર નવ એને સમીકરણ નંબર કેટલા આપી દો? બે. હાલો કોને કરતા બનાવશું? તો કે જે ચલમાં એનો સહગુણક એક હોય ને એને કરતા બનાવાય, આવું મેં તમને કીધેલું છે. તો પહેલાં સમીકરણમાં વાય છે, વાયની સાથે સહગુણક એક છે એટલે એક એને સમીકરણમાં વાયને કરતા બનાવાય. તો શું કરશું? સમીકરણ એક પરથી હાલો લેવો જોઈએ. ત્રણ એક્સ માઇનસ વાય બરાબર કેટલા આપ્યા છે? ત્રણ. જો મારે વાયને કરતા બનાવવો હોય તો વાય મારે ધન રાખવો પડે, પ્લસ રાખવું પડે. અહીંયા વાય કેવો આપ્યો છે? માઇનસ. તો વાયને મારે પ્લસ કરવો હોય તો વાયને ડાબી સાઈડથી કઈ સાઈડ મોકલી દેવાય? જમણી સાઈડ. અને જમણી સાઈડ જે હોય એને કઈ સાઈડ મોકલી દેવાય? ડાબી સાઈડ. તો હું શું કરું છું? ત્રણ એક્સ આ ત્રણ આ સાઈડ આવે એટલે શું થશે? માઇનસ ત્રણ. અને વાય આ સાઈડ માઇનસ છે, ઓલી સાઈડ જે શું થાય? પ્લસ. એકલો થઈ ગયો અને વાય કરતાય બની ગયા
तो आठथी आपणे y बराबर आपणे केटला लखी शकीए तो के 3x - 3 रेडी ने आने समीकरण नंबर केटला आपी दईए तो के 3 हालो हवे शुं करशुं समीकरण 3 नी किंमत समीकरण 3 क्या समीकरण परथी बनाव्युं हतुं अहींया 1 परथी तो 1 માં મુકાય ન મુકાય કેમાં મુકાય 2 માં તો સમીકરણ 3 ની કિંમત સમીકરણ 2 માં મુકતા હાલો પહેલા સમીકરણ 2 લખો 9x - 3y બરાબર 9 હાલો y જ્યાં દેખાય ને આપણે આ મૂકવાનું છે તો 9x ના 9x એમ ન માઈનસ ના માઈનસ એમ ન 3y y ની જગ્યાએ કિંમત મૂકવાની તો 3 એમ ન આ y સાથે ગુણાકારનો સંબંધ છે એટલે હું કૌંસમાં કરી નાખું ને y ની કિંમત કેટલી મૂકવાની છે તો કે 3x - 3 આ બરાબર ના બરાબર એમ ન ને 9 એમ ન ન y ની કિંમત મૂકી છે મેં મને જે y દેખાણો ત્યાં મેં 3x - 3 મૂક્યો કૌંસમાં મૂક્યો શું કામ આવું કર્યું તો કે 3 સાથે ગુણાકારના સંબંધમાં તો હતો એટલે હાલો તો હવે સાદું રૂપ આપો 9x માઇનસ 3નો ગુણાકાર પહેલા પદ સાથે અને બીજા પદ સાથે તો 3નો ગુણાકાર 3x સાથે કરો એટલે માઇનસ 9x થાય અને બીજા પદ સાથે કરો તો 3 ગુણ્યા 3 એટલે 9 થાય પણ બે પદ i માઇનસ ને i માઇનસ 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 પ્લસ અને બરાબર તો 9 આપેલા છે અહીં 9x માંથી 9x જાય એટલે 0 તે 9 બરાબર શું વધ્યા 9 શું થયું કાંઈ આશ્ચર્ય લાગ્યો યસ ચલ તો ઉડી ગયો તો મને x ની કિંમત તો મળી નહીં આમાંથી તો શું કરવાનું કે આવું થાય એટલે કે 9 = 9 થાય છે એટલે કે આપણને અહીંયા ઉકેલ મળશે નહીં કારણ કે આપણને x ની કિંમત જ નથી મળતી તો આપણને ઉકેલ મળવાની જરૂર જ નથી તો આથી અહીં x ની કોઈ કિંમત હોઈ શકે નહીં આથી શું કરી શકે તો કે સમીકરણ યુગ્મનો ઉકેલ મળશે નહીં અને ઉકેલ મળશે નહીં એટલે શું થશે કેટલા ઉકેલો હોય એના તો કે ઉકેલ મળશે નહીં આથી કહી શકાય આથી અનંત ઉકેલ મળે કેટલા ઉકેલ મળે એના તો કે અનંત ઉકેલ મળે એવું શું કામ થાય છે આપણે જોયું હતું કે જ્યારે આપણને સમીકરણ આપેલા હોય એ સમીકરણમાં જો આપણે એના સહગુણકો ચકાસીએ તો અહીંયા મારો a1 કેટલો થાય 3 થાય b1 કેટલો થાય -1 થાય c1 મારે જોતો હોય તો એને આપણે ડાબી સાઈડથી જમણી સાઈડથી ડાબી સાઈડ એટલે માઇનસ એટલે કે -3 થાય એવી જ રીતે બીજા સમીકરણમાં a2 = 9 b2 = -3 અને c2 = -9 થશે અને આ બધાનો ગુણોત્તર a1ના છેદમાં a2 b1ના છેદમાં b2 અને c1ના છેદમાં c2નો ગુણોત્તર મેળવશો એટલે બધાનો જો તમે સરખો જ જોવા મળશે સરખો ગુણોત્તર આવતો હોય તો આપણે શું કહેતા હતા તો કે અનંત ઉકેલ મળે એટલા માટે અહીંયા આપણને એવું થાય છે કે અનંત ઉકેલ મળે તો ઉકેલ એક ઉકેલ મળશે નહીં કેવા ઉકેલ મળશે તો કે અનંત ઉકેલ મળશે એટલે આ સમીકરણ કેવું થશે આપણે અનંત એટલે કે સમીકરણ યુગ્મનો ઉકેલ મળશે પણ સોરી એટલે આપણે આમ ન લખી શકીએ ઉકેલો છે મળશે નહીં એમ નહીં લખી પણ કેવો થશે આપણો ઉકેલો અનંત ઉકેલ મળશે કેવા કેટલા ઉકેલ મળશે આમાં અનંત ઉકેલ મળશે એટલે કે એક ઉકેલ નહીં મળે પણ કેવા કેટલા ઉકેલ મળશે તો કે અનંત ઉકેલ મળશે ક્લિયર હાલો એના પછી આગળ વધીએ તો એના પછી આગળ વધીએ તો દાખલા નંબર 4 જોઈએ તો સમીકરણ પહેલું જોઈએ 0.2x + 0.3y = 1.3 અને બીજા સમીકરણમાં આપ્યું છે 0.4x + 0.5y અને = 2.3 તો આમાં શું કરશું આપણે જોવો જોઈએ બધી પોઈન્ટવાળી સંખ્યા આપી છે તો શું કરાય પહેલાં પોઈન્ટ કાઢી નખાય તો અહીં 0.2 આપ્યા છે તો એને આપણે શું લખી શકીએ 2x ના છેદમાં 10 + અહીં 0. પછી એક સંખ્યા છે એટલે 3y ના છેદમાં 10 અને બરાબર 13ના છેદમાં 10 રેડી તો બધામાં છેદ સરખા જ છે આ છેદનો છેદ અહીં લઈ લો ગુણાકારમાં આવે તો 10 ઉડી જશે એટલે વધશે કેટલા અથવા આમ લખી 2x + 3y ના છેદમાં આખાના છેદમાં 10
बराबर तेरना छेदमा दस, अँ दस छेदमा से आ सैड आए तो गुणाकार में आए तो कि टू एक्स प्लस त्रण वाय बराबर तेरना छेदमा तो दस था गुणाकार में कौन आ दस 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 जासे एटले टू एक्स प्लस त्रण वाय बराबर के वे त्रण आने समीकरण नंबर शू आप देवाय एक क्लियर। तो आवी ज रीते जारे एक वस्तु याद रखवानी के पॉइंट पछी एक संख्या होय पॉइंट पछी एक संख्या छे अने बराबर पॉइंट पछी एक संख्या होय तो बधायमांथी पॉइंट आपणे रिमूव कर दईए अने डायरेक्ट लखी नाखी तो के चार एक्स प्लस पांच वाय बराबर केटला मळता छे तेवीस अने समीकरण नंबर शू आपी देवाय बे अथवा तमे आ रीते करो अने तमने आम करो तो ये चाले समीकरण आने एक आपी दियो अने समीकरण ने दस वडे गुणी नाखवा तो दस जीरो पॉइंट चार ने दस वडे गुणो तो ये केटला थई जाय तो के चार थई जाय। कोई पण मेथड एप्लावो तो चालशे एमां कंई फरजियात जरूरी नथी कि आपणे मैं तमने अहीं गणावेली छे ए ज रीते करो क्लियर। हवे आपणे आमां उकेल मेळवो होय तो मैं तमने एवुं कीधुं हतुं कि कोई पण चलनो सहगुणक एक होय एवा चल गोतवा अहीं एवुं मने कंई देखातुं नथी तो कहीं नहीं गमे एक समीकरण लई लो कोईपण चल ने एक ने करता बनावो तो लखी आए समीकरण एक पर थी हलो समीकरण एक में कोई टू एक्स प्लस त्रण वाय बराबर तेर तो आपेला है कोईपण एक चल ने करता बनावो तो एक्स ने करता बनावो मारे तो पेला टू एक्स वालू पद एम न बराबर तेर माइनस त्रण वाय से आखू पद ओली साइड जाए तो माइनस त्रण वाय हजी जो अँ टू हजी करता नहीं बनो एना गुणाकार में तो आ साइड आयो तो भागाकार में तो एक्स बराबर तेर माइनस त्रण वाय छेद में के आने समीकरण नंबर के दियो त्रण। हवे शू करशू समीकरण त्रणनी किंमत समीकरण के मूकशू बेमा मुकता रेडी ने समीकरण बे में मूकशू ने अपने बीजा समीकरण में तो चार एक्स प्लस पांच वाय बराबर के पास तेवीस हालो किमत मूको जाइए हमें एक्स की जगह अपने आ मूकवा तो चार ना चार एम ने काउंस में मूकीए तेर माइनस त्रण वाय ने छेद में के पास बे काउंस पूरा प्लस पांच वाय एम ने बराबर तेवीस हालो हमें सादु रूप ज आप अँ बे दू चार ए बे काउंस में छेद उड़ी जाए बे काउंस में तेर माइनस त्रण वाय काउंस में प्लस पांच वाय बराबर तेवीस एम हलो एक पदी नो द्विपदी तेर नो गुणाकार पहला बेनो तेर साथ तेर दू छवीस माइनस बेनो गुणाकार माइनस त्रण साथ माइनस छ वाय प्लस पांच वाय तो है बराबर के तेवीस हलो गुणा आ छवीस छवीस एम रेवा दो हलो माइनस छ वाय ने प्लस पांच वाय तो माइनस वाय वधे माइनस एक वाय ने बराबर तेवीस वाय मारे प्लस जो तो वाय की किंमत तो वाय ने ओली साइड जावा दियो तो छवीस माथी केटला बात करशो तेवीस बराबर ने ओली साइड वाय जाए तो प्लस आती वाय बराबर केटला मळशे छवीस माथी तेवीस बात करो तो के त्रण वाय की किंमत आपने शू थी गई मिली गई वाय की किंमत के मुकाई समीकरण त्रण में मुकाय तो अँ लखूँ छू वायनी किंमत समीकरण त्रण में मुकता हलो समीकरण त्रण लखावो जी एक्स बराबर तेर माइनस त्रण वाय ने छेद में बे तो तेरना तेर एम ने माइनस त्रण वाय छे एटले के त्रण नो गुणाकार वाय साथे वाय केटलो मळ्यो जो जी त्रण तो त्रण गुणा त्रण ने छेद में बे तो तेर माइनस त्रण तेरी नौ ना छेद में बे तेर माथी नौ बात करो तो चार ना छेद में बे हवे छेद उड़ाड़ो बे दू चार तो वाय बराबर सॉरी एक्स बराबर केटला मिला आपने तो के बे रेडी ने एक्स बराबर तो आती उकेल एक्स कोमा वाय बराबर बे अने केटला मिली गया त्रण रेडी आ बे किंमत है तब समीकरण में मूकशो ए आप समीकरण शू थत हे पेला समीकरण में मूको तो तेर जवाब आत हे बीजा समीकरण में मूको जमनी साइड के तेवीस क्लियर विद्यार्थी मित्रों हजीप दाखला है रेडी ये
જાતે પ્રેક્ટિસ કરજો સ્વાધ્યાયનો 3.3 નો 5મો અને 6ઠો.